હેલો ફ્રેન્ડ, જો તમારે અવનવી વાનગીઓ ઘરે બનાવીને ખાવી હોય અથવા તો અવનવી વાનગીઓ કેમ બનાવવી એ શીખવું હોય તો નિરાલી કિચન ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરજો અને જો રેસિપી પસંદ આવે તો શેર કરવાનું ના ભૂલાય. હેલો ફ્રેન્ડ, નિરાલી કિચનમાં આજે બનાવશું એકદમ પરફેક્ટ અને સરળતાથી બને એવો રાજભોગ શ્રીખંડ. જો તમે આ રેસિપીથી રાજભોગ શ્રીખંડ બનાવશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો એકવાર અચૂકથી બનાવજો. શ્રીખંડ બનાવવા માટે અહીંયા મેં અમૂલ ગોળ દૂધ આવે એ લીધું છે, ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. તો તમે જ્યારે શ્રીખંડ બનાવતા હોય ત્યારે એક વાત તો ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જે દૂધ યુઝ કરીએ એ ફૂલ ફેટવાળું દૂધ યુઝ કરવાનું છે. તો એને આપણે એક વાસણમાં લઈ લઈશું. તો હવે આ દૂધને આપણે ગરમ કરી લઈએ. તો અહીં આપણે 2 મિનિટ માટે દૂધને ગરમ કરી લેશું. આપણે આંગળી વળીએ અને ગરમ લાગે એટલું દૂધ આપણે કરવાનું છે ગરમ. તો દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ થવા દેશું. અને હવે આપણે ગેસને ઓફ કરી દેશું અને હવે આપણે દૂધને ઠરવા દેશું, પછી જ આપણે એને મેળવશું. તો દૂધ છે એકદમ સરસ રીતે ઠરી ગયું છે. તો અહીંયા આપણે આંગળી હતપ દૂધ રાખવાનું છે. હવે એમાં 1/2 ટીસ્પૂન જેટલું મોળું દહીં એડ કરી અને સારી રીતે એને મિક્સ કરી દેશું અને 2 મિનિટ માટે આવી રીતના મિક્સ કરી દેશું જેથી આપણું જે આ દહીં જામશે એ ખૂબ જ સરસ જામશે અને એનો લચકો બહુ સરસ થશે. હવે આપણે કોઈ પણ એક ડીશ ઢાંકી અને 6 થી 8 કલાક માટે આપણે જામવા માટે મૂકી દેશું. તો 7 થી 8 કલાક થઈ ગઈ છે. અહીંયા આપણું દહીં છે એકદમ સરસ રીતે જામી ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણું દહીં જામી ગયું છે. તો હવે એક સાણીમાં આપણે લઈ લેશું. તો આવી રીતના એક બાઉલ લઈ લઈશું અને એક ગરણી લઈ લેશું. જો ગરણી ના હોય તો તમે કોઈ પણ સાણીનો યુઝ કરી શકો છો અને એના પર કોઈ પણ એક આછું કપડું હોય કોટનનું એ આપણે મૂકી દઈશું આવી રીતના પહેલાં. અને હવે આપણે જે જામેલું દહીં છે એની અંદર એડ કરી દઈશું. તો હવે આ જે કપડું છે એને આપણે સારી રીતે પેક કરી દઈશું અને એને આપણે એક ગાંઠ વાળી લઈશું. તો આવી રીતના આપણે પોટલી વાળી લેવાની છે જેથી આ દહીંની અંદર રહેલું જે પાણી છે એ બધું એકદમ સરસ રીતે નીકળી જશે અને આપણો જે શ્રીખંડ બનાવવાનો લચકો છે એ ખૂબ જ સરસ રીતે તૈયાર થઈ જશે. તો હવે આવી રીતના જે પોટલી હોય એની માંથી કોઈ પણ એક વજનવાળી વસ્તુ હોય એ આવી રીતના આપણે મૂકી દઈશું. તો હવે આ બાઉલને આપણે 6 થી 8 કલાક માટે મૂકી દઈશું અને જો તમારે ઓવરનાઇટ રાખવું હોય તો ઓવરનાઇટ પણ રાખી શકો છો. તો અહીંયા 8 થી 10 કલાક જેવું થઈ ગયું છે અને આપણો શ્રીખંડનો લચકો છે તૈયાર થઈ ગયો છે. તો એને આપણે એક બાઉલમાં લઈ લઈએ. એ પહેલાં આપણે થોડા ડ્રાય ફ્રૂટને ગરમ પાણીમાં પલાળી લઈએ. અહીંયા મેં 50 ગ્રામ જેટલી બદામ લીધી છે, 50 ગ્રામ જેટલા પિસ્તા અને 1/4 ટીસ્પૂન જેટલું કેસર લીધું છે. તો હવે આપણે બદામમાં ગરમ પાણી એડ કરી દઈશું અને પિસ્તામાં પણ ગરમ પાણી એડ કરી દઈશું. 10 થી 15 મિનિટ માટે પલાળવા મૂકી દઈએ. અને આપણે જે કેસર લીધું છે એની અંદર 2 થી 3 ટીસ્પૂન જેટલું ગરમ દૂધ છે એ ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી દઈશું. એને પણ આપણે 10 થી 15 મિનિટ માટે પલાળવા મૂકી દઈશું. તો હવે આ રીતના એક બાઉલમાં આપણો જે લચકો છે લઈ લેશું. તો લચકાને આપણે સારી રીતે પેટી લેશું. તો 2 થી 5 મિનિટ સુધી આપણે કન્ટિન્યુઅસલી આવી રીતના ચલાવતા રહીશું જેથી એકદમ સોફ્ટ અને મલાઈદાર આ લચકો થઈ જશે. તો આવી રીતના કન્ટિન્યુઅસલી 5 મિનિટ સુધી ચલાવતા રહીશું જેથી આ લચકો છે એકદમ મલાઈદાર અને એકદમ ક્રીમી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે કેટલો પહેલાં હાર્ડ હતો અને હવે કેટલો સોફ્ટ અને સરસ મલાઈદાર થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. તો ખાંડ એડ કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેટલો લચકો બન્યો હોય આપણો આ એની અડધી ખાંડ નાખવાની છે. તો હવે એમાં આપણે ખાંડ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા ખાંડ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે ડ્રાય ફ્રૂટ બધા એડ કરી દઈશું. તો 10 થી 15 મિનિટ થઈ ગઈ છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પિસ્તાની જે ઉપરની છાલ છે એકદમ સરસ રીતે નીકળી જાય છે, તમે જોઈ શકો છો. તો આવી રીતના આપણે પહેલાં બધી પિસ્તાના ઉપરની છાલ છે એ કાઢી લેશું અને
એવી જ રીતના બદામ પણ એકદમ સરસ છે, પલળી ગઈ છે તો બદામની આ જે ઉપરની છાલ હોય એ કાઢી લેશું. અને પછી પિસ્તા અને આ બદામ છે બંનેનું કટિંગ કરી લેશું. તો હવે આપણે જે પિસ્તાની ઉપરની છાલ કાઢી અને એનું મેં એકદમ સરસ રીતે ઝીણું કટિંગ કરી લીધું છે તે એડ કરી દઈશું. અને બદામ છે એનું પણ મેં ઉપરની છાલ કાઢી અને એનું કટિંગ કરી લીધું છે એડ કરી દઈશું. અને અહીંયા મેં થોડા કાજુ લીધા છે એને પણ મેં એકદમ ઝીણું કટિંગ કરી લીધું છે. અને હવે જે આ કેસરવાળું દૂધ છે એ એડ કરી દઈશું. અને થોડો એમાં હવે આપણે હાફ ટીસ્પૂન જેટલો એલચી પાવડર એડ કરી દઈશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. તો અહીંયા બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે 2-3 કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું. તો ફ્રેન્ડ 2 કલાક થઈ ગઈ છે તો તમે જોઈ શકો છો કે આપણો રાજભોગ શ્રીખંડ છે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો બન્યો છે ને એકદમ ક્રીમી અને મલાઈદાર. તો તમે આ ઉનાળાની સિઝનમાં એક વખત અચૂકથી આ રાજભોગ શિખંડ બનાવજો, ઘરમાં સૌને ખૂબ જ ભાવે એવો બનશે. તો એકદમ સ્વાદિષ્ટ અને ખાવાની ખૂબ જ મજા આવે એવો બન્યો છે. તો હવે એને આપણે એક સર્વિંગ બાઉલમાં સર્વ કરી લેશું. તો અહીંયા મેં શ્રીખંડને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરી લીધો છે. તો હવે એના ઉપર આપણે થોડું ગાર્નિશિંગ કરી લેશું. તો થોડીક આપણે કેસરની તળી આવે એ સ્પ્રિંકલ કરી દેશું અને થોડીક પિસ્તાની ચિપ્સ પણ આપણે ઉપર સ્પ્રિંકલ કરી દેશું. તો ફ્રેન્ડ્સ તૈયાર થઈ ગયો છે એકદમ ક્રીમી અને મલાઈદાર એવો આ રાજભોગ શ્રીખંડ. આ ગરમીની સિઝનમાં એક વખત અચૂકથી આ બનાવજો.